પણ કળવી ભલે હોય લીમડી અરે પણ શીતરવણની એની પણ ભલે હોય બોલડે અરે ઈ તો તોય પોતા કેરીવા આ દુઓ શું કહે છે તમે હદાય તાલીઓ વગાડો છો પણ તમને સમજાય છે કે કળવી ભલે હોય લીમડી પણ શીતળ વણની એની સાય બાંધવ ભલે હોય અબોરડે તોય પોતા કેરી બાઈ કેતા હાથ આ લીમડો છે ને લીમડો એના તમે પાંદડા ખાવ તો કેવો લાગે કડવો પણ એનો સાયે બેઠા હોય તો સાયો મીઠો લાગે ને એટલે ભાઈ હોય ને ભાઈયું કેને કહેવાય ભલે કડવા બોલો હોય હાસુ કહી લેતો હોય પણ એના હૃદયની માલિપા રોહ નો હોય આને ભાઈયું કહેવાય ભલા માણા હાચું કહી દઈએ બાપનો દીકરો હોય ને હાચું કહી દઈએ વઢી લે પણ એને પાછી દઈ આવે ભાઈ ગમે એમ તો મારા બાપના દીકરા છે આજ વાડાના વાસનું વાડાની માલીમાં પૂરા એક માળાના મોતીડા બની લખુ બાબાની વસ્તી એક થઈ છે ને આ દેવીનો પ્રતાપ છે મારી નાય અને અમે તો મારા બાપ પાલવની દેવી મારા બાપ લખુની દેવીને એટલું કહીશું માં ભૂખ તરસ માયા ધન દોલત બંગલા ગાડીઓ નો દે તો કાઈ નહીં પણ જે આ પાયું નો ભાવ છે ને આ ભાવ કોઈ દી તૂટવા દેતી નહીં મારા બાપ લખુની દેવી મારી આ જે ભાવ છે ને જે આ ખાલી એકાબીજા હામું જોવે છે અને જે આંખોમાંથી આહુડા આવે છે ને એ મારા બાપ પાલવની દેવી મારા બાપ લખુની દેવી આ પહુડાવનો ભાવ આવો નાવો રાખજી કેવો ભાવ પણ દશરથ તણો દરબાર અરે ઓલો ઇન્દ્રદેવ જેવો જેની આયસા કરે પણ ભાયું વિનાનું લાગે ભેકા આજ કડવું ભરતને કાગડા લે મારા પ્રભાત ભુવા કારણ કે હવે તો આમ જોવો તો બહુ ગઈ અને થોડી શેલી પસેડીએ દેવીએ બાવડું જાયલું ભલા માણા નકે આમાં જુવાનિયા તો ઘણાય છે પણ જેનું ખોડિયું સોખું હોય ને ભાઈ જેના હૃદયની માલિકા દેવીના નામની જગ્યા હોય જેને દેવી હામો તાર હોય ને એ મારી નાય દેવી એનું બાવડું ચાલે હો કે મારા પ્રભુડા આ જગ્યા માથે મારા લખુડાનો વ્યવહાર દીધો છે બેટા મારા લવજીડાની ઓળખાણ તને દીધી છે બેટા ઈ ઓળખાણ રાખી મારો લખુડાનો વ્યવહાર રાખી અને સરી ઢાકણીનો એક સૂર રાખી આજ મારી વસ્તીનો કણુકો જમવા આવી સૌ ને પણ મારી વસ્તીનો મુઠ્ઠી કણુકો જમી અમીના ઓડકાર લઈ અને કદાચ મારી વસ્તીની જો મનની નો કરી દઉં ને તેથી મને પાલવની દેવી મને પાવાની દેવી મને પારકડીને ખૂબ લાગી જાય હો પણ મારી વસ્તી મારી પાવાની દેવીની એક જ બોલી છે 5 ડગલા પાસા રહી જો મારી વસ્તી 5 ડગલા પાસા રહી જો મનના વેગ મેલી દઈ જો અને મારી લખુની દેવીની કીધી કરજો બેટા અને મારા પહુડાને જો જગતના હોશિયારા બનવા દઉં ને તેથી તો મારી પેઢીનું કોઈને હારી જાવ હું લખુની દેવી એટલે જ્યારે આવો ભાઈનો ભાવ છે જોશી દેવને અને ભુવાને રમાડવાના છે પણ કેવું અમારે ભાઈની હિતેશની કેવલની ફરમાય છે એટલે અરે રામ વનમાં હાયલા મારા ભાઈ રે રામ વનમાં હાયલા મારા ભાઈ રે એ વરહી જાવ એ રામ વનમાં હાયલા મારા ભાઈ રે રામ વનમાં હાયલા મારા ભાઈ રે આ લખુમાં પડી વસ્તી આ
આવતી દેવીને મુઠ્ઠી અગરબત્તી મુઠ્ઠી જાહેર દિયો ને અને બેટા કદાચ જો એક કણુકાના 17 કણુકાનો હિસાબ ન દઉં ને એ દીદી મને દાદા લખું ગરીબની દેવીને ખોટ લાગી જાય ભાઈ એમની દેવીને ખોટ લાગી જાય ભાઈ વસ્તીને જેમ ભાવ છે ને આ જેટલા રમે છે ને આ કોઈની દીકરીઓ છે એ કુંવાસીઓને દીકરીઓને એવડો ભાવ છે ભલા માણા કારણ કે આજ 15 હોળ વર્ષે બાપની દેવીના દર્શન થયા હોય મારી પાવાની દેવી પારકરી મારી રણવારી હે મારી રણની દેવી એટલે એનેથી દીકરીઓનું આહુડું ન જોવાય મારી નાક ઈ મારી રણવારી બેટા કોઈ મારી કુંવાસી મારી કડોય મારી દીકરી આહુડું પાડે અને બેટા જો એનું આહુડું હથેળીમાં નો જીલું ને તેથી મને રણવારીને ખોટ લાગી જાય એટલે જ્યારે આ દીકરીનો ભાવ છે એટલે મારા રણવારીનું એક જીલણિયું લઈ લઉં રણવારીમાં હુકમ નો હકદાર માતું કોરટ ને કીર્તા સમર્થ તું સરકાર યમાનો તું સોમાને મિત્રો દીકરીઓને ઘડીક વાર રમવા દેજો જુવાનિયા હતા થોડા ઘડીક વાર આગળ જાય મિત્રો ઘડીક વાર થોડા હતા જગ્યા આપો ઘડીક વાર હતા આગળ જાજો ઘડીક વાર સમર્થ
સમર્થ તું સરકાર યમાણો મારી રણવારી તું સોમાન એ આ દીકરીઓનું તું સોમાન એ હા મારી જય હો રણવારી માં જય રણવારી માં જય રણવારી માં ધર્મ કોઈ દુબળું નથી 33 કરોડ દેવીઓને વંદન છે પણ એમાંય જે મારી પારકરી મેરડી છે ને ભાઈ એ પાવન પન્નાની માલીબા જેમ કાળીનો એકો રહ્યો ઈ હુકમનું પાનું કહેવાય ને એ મારી પારકરી મેરડી છે ને હુકમનો એકો છે ભાઈ રાહુલભાઈ અને જેને પારકરી મેરડી મળી ગઈ છે ને એલા રાખમાંથી રાજા ઈ બનાવે હોનાના કૈઠા ઈ પહેરાવે ભલાવાળા એ નકર એક દી ઝૂંપડાની માલિકા જીવતા હતા પણ મારી પારકરી મેરડીનો આશીર્વાદ મળી ગયો ને કે બેટા કદાચ ને જો આ મોરબીની બજારની માલિકા હથેરીમાં નો રમાડું ને એ તેથી મને પારકરીને ખોટ લાગી જાય એટલે પારકરીમાં હુકમનો હકદાર ઓરતની